વર્ષો પહેલાં ખારવાઓ પોતાના ઘરમાં નાનકડી લાકડાની હોડીના મોડલ કાચના કબાટમાં રાખતા હતા. તે સમયે મોટાભાગના ખારવાઓના ઘરમાં નાની મોટી હોડી ટિમ્બરના મોડેલ જોવા મળતા હતા. તે સમયે ખારવાઓ ઘરના કબાટમાં નાની હોડીના મોડેલ મૂકવા માટે જાતે લાકડામાંથી નાનકડી હોડી બનાવતા હતા. આજે પણ કેટલાક ખારવાઓના ઘરમાં કાચના કબાટમાં આવી નાનકડીના હોડીના મોડેલ જોવા મળી જાય છે. વેરાવળના ખારવાએ યુવાન પંકજભાઈ આગિયા આવી નાની હોડી બનાવવાની કલા જાણે છે. તેઓએ અત્યાર સુધી અનેક આકર્ષક હોડી અને ટિમ્બર તથા શિપના મોડેલ બનાવ્યા છે. તેઓ આવી નાનકડી હોડીના મોડેલ વ્યાજબી કિંમતે પણ વેચાણ કરે છે. આવી નાનકડી હોડીના મોડેલ મેળવવા માટે તેમનો મોબાઈલ નંબર છે 7114860009. મોબાઈલ નંબર 7114860009. નાનકડી હોડી, શિપ અને ટિમ્બરના મોડેલ કોઈને ત્યાં જન્મદિવસ, લગ્ન પ્રસંગ કે તેજસ્વી વિદ્યાર્થીના સન્માનમાં પણ આ ભેટ તરીકે આપી શકાય છે.